પહેલા વરસાદમાં તો ભજીયા યાદ આવે, પણ પછીના વરસાદમાં ભજીયા નહીં તો ચણાના લોટનું ગરમા ગરમ કાંઈક તો ખાવાનું મન થાય જ. તો કિચન સિરીઝમાં આજે આપણે વરસતા વરસાદમાં માત્ર 10 મિનિટમાં બની જાય અને ગરમા ગરમ ખાઈ શકાય અને ઓછા તેલમાં બની જાય તેવા અલગ રીતે ફેલાવાની ઝંઝટ વગર બેસનના સ્વાદિષ્ટ પુડલા બનાવીએ અને આ પુડલા સાથે ખાઈ શકાય ને તેવી ઇન્સ્ટન્ટ ચટપટી ચટણી પણ બનાવી લઈએ. આજે બધી વસ્તુનું માપ 5 પુડલા બને ને તેમ લીધું છે. પ્રથમ 1 કપ બેસન ચાળી અને લઈશું. હવે થોડા ક્રિસ્પી પુડલા બનાવવા માટે 1/8 કપ રવો ઉમેરશું. સાથે અડધો કપ ખાટી છાશ લઈશું. ત્યાર પછી બધું સહેજ એવું મિક્સ કરશું અને હવે 1 કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ પુડલાનું બેટર તૈયાર કરશું. અહીં યાદ રાખી બધું જ પાણી સાથે ના ઉમેરતા પહેલાં અડધું પાણી ઉમેરશું અને પછી વિસ્કર વડે સરસ વિસ્ક કરશું, જેથી બેસનના બેટરમાં ક્યાંય પણ લમ્સ ના રહે. બધું સરસ મિક્સ થઈ અને બેટરમાં ક્યાંય પણ લમ્સ ના રહે ને ત્યાર પછી બેટરની કન્સિસ્ટન્સી પ્રોપર કરવા માટે બાકીનો અડધો કપ પાણી છે ને તે ઉમેરી દઈશું. ફરી એક વખત બધું મિક્સ કરી લઈશું અને ત્યાર પછી 1/8 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન અજમો ઉમેરશું. સાથે એક લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા, 1/4 ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. હવે પુડલાને વધારે સ્વાદિષ્ટ કરવા માટે અહીં મેં લીલી ડુંગળી અડધો બાઉલ સમારી અને લીધી છે, તો તે પણ બેટરમાં ઉમેરી દઈશું. જો લીલી ડુંગળી ના હોય ને તો સૂકી ડુંગળીને ચોપ કરી અને ઉમેરવાની. સાથે સમારેલી કોથમીર પણ 1 બાઉલ ઉમેરી લઈશું, જેથી ગ્રીન પુડલા બહુ જ સરસ લાગશે. હવે બધું ફરીથી મિક્સ કરશું, જેથી ડુંગળી, કોથમીર, મરચાં, આદુ, મસાલા બેટરમાં ભળી જાય. બધું મિક્સ કર્યા પછી વધુ અડધો કપ પાણી ઉમેરી અને મિક્સ કરશું, જેથી પુડલાના બેટરની પ્રોપર કન્સિસ્ટન્સી આવે. અહીં જુઓ, પુડલા બનાવવા માટે આવું પતલું બેટર રાખવાનું છે. પણ હવે તેને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું, જેથી બેસનમાં રહેલો રવો છે ને તે બરાબર પલળી જાય. આ દરમિયાન પુડલા સાથે એક અલગ જ પ્રકારની ચટણી બનાવી લઈએ, જેના માટે એક બાઉલમાં અડધો કપ દહીં ઉમેરશું. હવે આ દહીંમાં અથાણા માટેનો રેડીમેડ મેથીનો મસાલો મળે છે ને તે 1 ટીસ્પૂન લઈ અને ઉમેરી દેવાનો છે. સાથે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે મસાલો દહીંમાં મિક્સ કરશું. અથાણાના રેડીમેડ મસાલામાં બધા સૂકા મસાલા ઉમેરેલા હોય છે, એટલે આપણે અહીં ફક્ત દહીં પૂરતું જ વધારાનું મીઠું ઉમેર્યું છે. આ છે ને તે દહીંની એક ઇન્સ્ટન્ટ ચટણી છે, જે પુડલા સાથે જ નહીં પણ ભજીયા, ખમણ સાથે પણ બનાવશો ને તો ઇન્સ્ટન્ટ બની પણ જાય છે અને વાનગીનો સ્વાદ પણ વધારી દે છે. અથાણાના સ્વાદની ચટપટી ચટણી બની અને તૈયાર છે. હવે બીજી બાજુ તૈયાર રાખેલું બેસનનું બેટર પણ જોઈ લઈએ. રવાએ થોડું એવું પાણી શોષી અને બેટરની કન્સિસ્ટન્સી છે ને તે થોડી ખાટી કરી છે, તો વધારે અડધો કપ પાણી ઉમેરી દઈશું. એક વખત ફરી બધું મિક્સ કરશું, જેથી પુડલા પાડવાની માપની કન્સિસ્ટન્સી આવે. હવે પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો અહીં મેં ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ઢોસાના તવાને ગરમ કરવા રાખ્યો હતો. તેમાં લગભગ 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી આખા તવામાં બધી બાજુ વ્યવસ્થિત ફેલાવી દઈશું. હવે બનાવેલા બેટરમાંથી મેઝરમેન્ટ કપમાં ભરી અને બેટર લઈશું. આ રીતે કપમાં લીધેલું પુડલાનું બેટર છે ને તે ડાયરેક્ટ કપની મદદથી તવા ઉપર ફેલાવી દેવાનું છે. જો કપ ના હોય ને તો કાંઠાવાળી વાટકી અથવા નાની તપેલી પણ વાપરી શકાય છે. પુડલા જો ચમચા વડે બરાબર ફેલાવતા ના ફાવતા હોય ને તો આ એક એકદમ સરળ રીત છે. અહીં જુઓ કેટલી સરળતાથી પુડલો આખા તવામાં ફેલાવાઈ ગયો છે. પુડલાનું બેટર આખા તવામાં ફેલાવાઈ જાય ને એટલે પુડલો એકદમ સરસ ગોળ તૈયાર થઈ ગયો છે. પણ આ પુડલો છે તે કાચો છે, માટે તેને શેકાવા માટે લગભગ 3 થી 4 મિનિટ એક સાઈડ રાખી દઈશું અને ગેસની ફ્લેમ છે તે લો રાખશું. પુડલો ચડવા રાખવાને લગભગ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને હવે નીચેનું સાઈડનું પડ છે ને તે થોડું ક્રિસ્પી થયું છે. તો હવે આ પુડલાની આસપાસ બધી બાજુ થોડું એવું તેલ લઈ અને ફેલાવી દઈશું. ત્યાર પછી પુડલાની સાઈડ ચેન્જ કરશું. જુઓ, એક સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર સાથે પુડલું શેકાઈ ગયું છે, તો બીજી સાઈડ પણ થોડું એવું તેલ સ્પ્રેડ કરી દઈશું અને આ સાઈડ પણ પુડલું ચડવાને માટે રાખી દઈશું.
અહીં બીજી સાઈડ પુડલું શેકાતા લગભગ 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે તેની સાઈડ ચેન્જ કરશું. જુઓ, બીજી સાઈડ પણ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ક્રિસ્પી પુડલું બની અને તૈયાર છે. તો હવે પુડલાને ફોલ્ડ કરી ગરમા ગરમ પુડલું તવા પરથી નીચે ઉતારી અને દહીંની લાલ ચટણી, લીલી ચટણી અને ડુંગળી સાથે પીરસી લઈશું. ગરમા ગરમ અને બનાવવામાં સરળ, એકદમ સ્વાદિષ્ટ વરસાદી સાંજે ફટાફટ બની જાય અને ઓછા તેલમાં બને, જેથી ખાવાની પણ મજા આવે અને પેટ પણ ભરાઈ જાય. તો ફ્રેન્ડ્સ, વરસાદી સાંજે ખાવાની મજા આવી જાય ને તેવી સરળ પુડલાની રેસીપી તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળતા રહે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.